હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ કિચન ક્વીન્સ। આજે હું તમારા માટે ટેસ્ટી ભૂંગળા બટાકાની રેસીપી લઈને આવી છું। સો લેટ્સ વી સ્ટાર્ટ। પણ શરૂ કરતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। પેનમાં 4 ટેબલસ્પૂન ઓઇલ એડ કરીશું। તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું, 1/2 ટેબલસ્પૂન। ત્યારબાદ તેમાં લસણની પેસ્ટ એડ કરીશું, ત્યારબાદ તેમાં બાફીને સમારેલ બટેકા એડ કરીશું, મસાલા એડ કરીશું, 1 ટેબલસ્પૂન સોલ્ટ, 1 ટેબલસ્પૂન મરચું। ત્યારબાદ તેને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। પહેલેથી જ તેલ ગરમ કરવા રાખેલું હતું। હવે આપણે તેમાં ભૂંગળા તળી લઈશું। તૈયાર છે આપણા ટેસ્ટી ભૂંગળા બટાટા। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો। બાય ફ્રેન્ડ્સ।